મિત્રો, કરંટ અફેરની શરૂઆત કરીએ પહેલાં એક મહત્ત્વની ખાસ વાત છે કે ગુજરાતી પોસ્ટ દ્વારા અન એકેડેમી ઉપર એક પ્રોફાઇલ બનાવવામાં છે હાર્દિક ચૌધરી કરીને. ત્યાં આગળ અન એકેડેમી ઉપર પણ કોર્સ બનાવવામાં છે ગુજરાત અને તેના જિલ્લા. સપ્ટેમ્બરનો ડેઇલી કરંટ અફેર્સ, ગુજરાતની ભૂગોળ તેમજ સાયન્સ અને ટેકનોલોજી આ કોર્સ તૈયાર કરવાનો છે અને તેમાં દરરોજ લેસન્સ અપલોડ કરવાનો છે રોજે રોજ. તે અન એકેડેમી એ ભારતનું સૌથી મોટું લર્નિંગ એજ્યુકેશન પોર્ટલ છે. તમે તેને પ્લે સ્ટોરમાં જઈ અન એકેડેમી લર્નિંગ એપ લખી તમે સર્ચ કરશો તો ત્યાં આગળ તમને એપ્લિકેશન મળી જશે, જેને ઇન્સ્ટોલ કરી તેમાં હાર્દિક ચૌધરી એજ્યુકેટર તરીકે સર્ચ કરી તમે તેમાં આ પ્રોફાઇલ ગુજરાતી પોસ્ટને ફોલો કરી શકો છો અને તમામ નોટિફિકેશન રોજે રોજ તમે તેમાં પણ મેળવી શકો છો અને અન એકેડેમીમાં પણ જોઈ શકો છો. મિત્રો, આજની તારીખ છે 29 સપ્ટેમ્બર 2018 અને 29 સપ્ટેમ્બર 2018ના રોજ જેટલા પણ પરીક્ષાલક્ષી પ્રશ્નો છે તેની આપણે કરંટ અફેર્સના જે પ્રશ્નો છે તેની ચર્ચા કરીશું. તો જોઈએ, શરૂઆત કરીએ. આપણે શરૂઆત કરીએ આજના કરંટ અફેર્સની એ પહેલાં આપણે ગઈકાલના સવાલના જવાબ વિશે માહિતી મેળવી લઈએ. તો સવાલ હતો, તાજેતરમાં રાજભાષા કીર્તિ પુરસ્કાર કઈ બેંકને આપવામાં આવ્યો? તો રાજભાષા કીર્તિ પુરસ્કાર એ મિત્રો બે જવાબ સાચા છે, બેંક ઓફ બરોડા અને ઇન્ડિયન બેંક. બેંક ઓફ બરોડા, ઇન્ડિયન બેંક, પંજાબ નેશનલ બેંક ને આ જે રાજભાષા કીર્તિ પુરસ્કાર છે તે આપવામાં આવે છે, તેમાં વિજયા બેંકનો પણ સમાવેશ થાય છે. આમ બેંક ઓફ બરોડા, ઇન્ડિયન બેંક, વિજયા બેંક, પંજાબ નેશનલ બેંક, પંજાબ સિંધ બેંક, આ તમામ બેંકને રાજભાષા કીર્તિ પુરસ્કાર મળ્યો છે 2017-18 અંગેનો. તો જોઈએ હવે આજના કરંટ અફેર્સની શરૂઆત કરીએ. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં કયા રાજ્યના સબરીમાલા મંદિરમાં મહિલા પ્રવેશને સુપ્રીમ કોર્ટે મંજૂરી આપી છે? તો સબરીમાલા મંદિર કયા રાજ્યમાં આવેલું છે જેમાં સુપ્રીમ કોર્ટે મહિલા પ્રવેશને મંજૂરી આપી છે? તો સાચો જવાબ છે કેરળ. કેરળમાં આવ્યું છે સબરીમાલા મંદિર. આપણે માહિતી મેળવીએ તો કેરળના સબરીમાલા મંદિરમાં મહિલાઓને પ્રવેશ આપવામાં આવે છે. મિત્રો, જે આપણે તસવીરો જોઈ રહ્યા છીએ તે કેરળનું સબરીમાલા મંદિર છે જેમાં સુપ્રીમ કોર્ટે મહિલાઓને 800 વર્ષ પછી પ્રવેશ આપવાનું જાહેર કર્યું છે. તો જોઈએ, આપણે 800 વર્ષ પછી ભગવાન અય્યપ્પાના મંદિરમાં પ્રવેશ મળશે. તો જે સબરીમાલા મંદિર છે તે ભગવાન અય્યપ્પાનું મંદિર છે જેમાં મહિલાઓને 800 વર્ષ પછી પ્રવેશ મળશે. જોઈએ, સુપ્રીમ કોર્ટે 10 થી 50 વર્ષની મહિલાઓ માટે આ મંદિરમાં પ્રવેશ પર મુકાયેલ પ્રતિબંધને હટાવી દીધો છે. તો આ મંદિરમાં 10 થી 50 વર્ષ સુધીની મહિલાઓને પ્રવેશ પર પ્રતિબંધ હતો. જે સબરીમાલા છે, ભગવાન અય્યપ્પાનું મંદિર જે કેરળમાં આવેલું છે ત્યાં આગળ, તો તે સુપ્રીમ કોર્ટે હટાવી દીધો છે. જોઈએ, સદીઓ જૂની હતી આ પ્રથા જે કેરળમાં 1965માં બનેલા હિન્દુ પૂજા સ્થળ પ્રવેશ અધિકાર કાયદા નિયમ 3B ને પણ કોર્ટે રદ કરી દીધો છે. તો હિન્દુ પૂજા સ્થળ પ્રવેશ અધિકાર જે હતો કાયદાના નિયમ 3B ને પણ કોર્ટે રદ કરી દીધો છે, જે 1965માં બનેલો હતો, જે આ સૌથી જૂની પ્રથા હતી જે રદ કરી છે સુપ્રીમ કોર્ટે. હવે મિત્રો, કેરળ વિશે આપણે સબરીમાલાના મંદિર વિશે આપણે માહિતી મેળવી, તો હવે કેરળ વિશે પણ થોડું જાણકારી હોવી જોઈએ. આપણે જોઈ રહ્યા છીએ નકશામાં કેરળ ભારતમાં કઈ જગ્યા પર છે? તો દરિયા કિનારે છે, સાઉથમાં નીચે. તો આપણે જોઈ રહ્યા છીએ કેરળ. હવે કેરળ છે તો કેરળનું કેપિટલ કયું છે? મિત્રો, કેરળ રાજ્ય છે તો કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ. તિરુવનંતપુરમ એ કેરળનું કેપિટલ છે. આજે આપણે સૌથી નીચે જોઈ રહ્યા છીએ તિરુવનંતપુરમને, જે છેક દક્ષિણ ભારતમાં છેક નીચે છે કેરળમાં. હવે જોઈએ તેના મુખ્યમંત્રી કોણ છે? તો પિનારાઈ વિજયન. કેરળ રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? પિનારાઈ વિજયન છે. ત્યારબાદ જોઈએ રાજ્યપાલ છે પી સથાશિવમ. રાજ્યપાલ છે કેરળના પી સથાશિવમ અને ડીજીપી છે લોકનાથ બેહરા. કેરળ રાજ્યના ડીજીપી છે લોકનાથ બેહરા. તો મિત્રો, આટલું કેરળ વિશે આપણે જાણવું જરૂરી હતું. હવે જોઈએ પ્રશ્ન નંબર 2માં, તાજેતરમાં યોજાયેલા નેશનલ ટુરિઝમ એવોર્ડ્સ અંતર્ગત ગુજરાતના કયા શહેરને બેસ્ટ હેરિટેજ સિટીનો એવોર્ડ મળ્યો? તાજેતરમાં નેશનલ ટુરિઝમ એવોર્ડ્સ યોજાય છે જે અંતર્ગત ગુજરાતના કયા શહેરને બેસ્ટ હેરિટેજ સિટીનો એવોર્ડ મળ્યો છે? તો સાચો જવાબ છે અમદાવાદ. અમદાવાદ શહેરને બેસ્ટ હેરિટેજ સિટીનો એવોર્ડ મળ્યો છે. તો જે માહિતી મેળવી આપણે, તો યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન UNWTO, UNWTOનું પૂરું નામ છે યુનાઇટેડ નેશન્સ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન છે, જેના દ્વારા 1980માં શરૂ કરવામાં આવ્યો હતો, જે વિશ્વ પ્રવાસન દિવસ જે વાર્ષિક 27 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. તો 27 સપ્ટેમ્બરના દિવસે વર્લ્ડ ટુરિઝમ દિવસ એટલે કે વિશ્વ પ્રવાસન દિવસ WTO વર્લ્ડ ટુરિઝમ ડે તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. કોના દ્વારા? તો UNWTO દ્વારા સૌ પ્રથમ 1980માં શરૂઆત કરવામાં આવ્યો હતો. આ વર્ષની થીમ હતી 2018માં જે ઉજવવામાં આવ્યો વર્લ્ડ ટુરિઝમ ડે, તેની થીમ હતી પર્યટન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશન. પર્યટન અને ડિજિટલ ટ્રાન્સફોર્મેશન એ થીમ હતી આ વર્ષની. હવે જોઈએ આ વર્ષની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો વિશ્વમાં હંગેરીના બુડાપેસ્ટમાં થઈ હતી. જે વર્લ્ડ ટુરિઝમ ડે છે તેની ઉજવણી વિશ્વ લેવલે જોવા જઈએ તો હંગેરીના બુડાપેસ્ટમાં કરવામાં આવી હતી.
હવે આપણે માહિતી મેળવીએ તો જે બેસ્ટ એવોર્ડ આપવામાં આવ્યો છે બેસ્ટ હેરિટેજ સિટીનો, તો તેના વિશે આપણે જોઈ રહ્યા છીએ. તો પ્રવાસન મંત્રાલય, અમદાવાદ મ્યુનિસિપાલિટીને દિલ્હી ખાતે નેશનલ ટુરિઝમ એવોર્ડ્સ અંતર્ગત બેસ્ટ હેરિટેજ સિટીનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. તો અમદાવાદ મ્યુનિસિપાલિટીને કયો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે? તો બેસ્ટ હેરિટેજ સિટીનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, જે ભારતનું પહેલું વિશ્વ ધરોહર શહેર છે અમદાવાદ. અમદાવાદ શું છે? ભારતનું પહેલું વિશ્વ ધરોહર શહેર છે, જે ઇન્ડો ઇસ્લામિક સ્મારક કલા અને સ્થાપત્ય માટે ખૂબ જ જાણીતું છે, જેને બેસ્ટ હેરિટેજ સિટીનો એવોર્ડ આપવામાં આવ્યો છે. હવે જોઈએ બીજો પણ બેસ્ટ હેરિટેજ સિટીનો એવોર્ડ આપવામાં આવ્યો છે, માંડુ, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. મિત્રો, માંડુનો જે આપણે હવેલી જોઈ રહ્યા છીએ રૂપમતીની, તે છે મિત્રો, તો માંડુને પણ બેસ્ટ હેરિટેજ સિટીનો પુરસ્કાર આપવામાં આવ્યો છે. તો મધ્યપ્રદેશના પ્રાચીન શહેર છે માંડુને બેસ્ટ હેરિટેજ સિટીનો પુરસ્કાર પણ આપવામાં આવ્યો હતો. આ સંદર્ભમાં શહેરને જીવન અને આનંદના પથ્થરમાં ઉજવણી તરીકે વર્ણવવામાં આવ્યું છે. તો આ શહેરને કેવી રીતે વર્ણવવામાં આવ્યું છે? તો જીવન અને આનંદના પથ્થરમાં ઉજવણી તરીકે વર્ણવવામાં આવ્યું છે. હવે જોઈએ આપણે બેસ્ટ મોન્યુમેન્ટનો એવોર્ડ મળ્યો છે, જે આપણે જોઈ રહ્યા છીએ કુતુબ મિનાર છે, ભારતની એક અજાયબી છે કુતુબ મિનાર, જેને બેસ્ટ મોન્યુમેન્ટનો એવોર્ડ આપવામાં આવ્યો છે. આગળ જોઈએ આપણે કોમ્પ્રિહેન્સિવ ડેવલપમેન્ટ ઓફ ટુરિઝમ ક્ષેત્રનો એવોર્ડ ગોવાને આપવામાં આવ્યો છે. ગોવાનો બીચ આપણે જોઈ રહ્યા છીએ, તો આને બેસ્ટ કોમ્પ્રિહેન્સિવ ડેવલપમેન્ટ ઓફ ટુરિઝમ, કેવો? કોમ્પ્રિહેન્સિવ ડેવલપમેન્ટ ઓફ ટુરિઝમ ક્ષેત્રનો એવોર્ડ ગોવાને આપવામાં આવ્યો છે આ ટુરિઝમ એવોર્ડ અંતર્ગત. હવે આપણે જે ભારતનું ટુરિઝમ મંત્રાલય વિશે માહિતી મેળવી લઈએ, તો આપણે ભારતને પૃથ્વીના નકશામાં જોઈ રહ્યા છીએ. તો ભારતનું ટુરિઝમ મંત્રાલયની સ્થાપના કરવામાં આવી છે, 1967માં રચના કરવામાં આવી છે ટુરિઝમ મંત્રાલયની. હાલમાં ટુરિઝમ મંત્રાલયના મંત્રી કોણ છે? કે જે આલ્ફોન્સ કાનાનંથમ છે, આપણા હાલના મંત્રી છે, પ્રવાસન મંત્રી છે આલ્ફોન્સ કાનાનંથમ. આ પદ રાજ્યકક્ષાના મંત્રીઓનો સ્વતંત્ર હવાલો ધરાવતું આ પદ છે. ભારતના પ્રથમ પ્રવાસન ટુરિઝમ મંત્રી કોણ છે? કરણ સિંઘ છે. ભારતના પ્રથમ પ્રવાસન ટુરિઝમ મંત્રી કોણ છે? કરણ સિંઘ છે. હવે મિત્રો, ગુજરાતમાં અમદાવાદ શહેરને બેસ્ટ હેરિટેજ સિટી તરીકે એવોર્ડ મળી છે. તો ગુજરાત વિશે માહિતી મેળવી લઈએ, તો ગુજરાતનો નકશો આપણે જોઈ રહ્યા છીએ. ભારતમાં ગુજરાત પશ્ચિમ ક્ષેત્રમાં આવેલું દરિયા કિનારાનું એક રાજ્ય છે. તો મિત્રો, ભારતમાં ગુજરાત જે આવેલું છે, તો ગુજરાતનું પાટનગર શું છે? તો ગાંધીનગર છે, જે સેન્ટરમાં આવેલું છે ગુજરાતના. ત્યારબાદ મુખ્યમંત્રી છે વિજય રૂપાણી છે, રાજ્યપાલ છે ઓમ પ્રકાશ કોહલી. ગુજરાતનું મોટું શહેર છે અમદાવાદ, ગુજરાતના જિલ્લા છે 33. હાઈકોર્ટ આવેલી છે ગુજરાતની અમદાવાદમાં, વેબસાઇટ છે gujaratindia.com. ગુજરાતની જે સત્તાવાર વેબસાઇટ છે તે. મુખ્ય ચીફ જસ્ટિસ છે આર સુભાષ રેડ્ડી છે, ડીજીપી છે શિવાનંદ ઝા અને મુખ્ય સેક્રેટરી છે ડીજે પાંડિયન છે સેક્રેટરી ગુજરાતના. હવે મિત્રો, મધ્યપ્રદેશના માંડુને બેસ્ટ હેરિટેજ સિટીનો એવોર્ડ મળ્યો છે. તો મધ્યપ્રદેશ વિશે માહિતી મળી લઈએ, તો મધ્યપ્રદેશનું કેપિટલ છે ભોપાલ, જે સેન્ટરમાં આવેલું છે મધ્યપ્રદેશના. મોટું શહેર છે ઇન્દોર, મધ્યપ્રદેશનું મોટું શહેર છે ઇન્દોર. મધ્યપ્રદેશના જિલ્લા છે 51 જિલ્લા છે. મુખ્યમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ. ત્યારબાદ જોઈએ તેમના રાજ્યપાલ છે આનંદીબેન પટેલ છે, અને હાઈકોર્ટ જબલપુરમાં આવેલી છે. મિત્રો, યાદ રાખવાનું છે કે મધ્યપ્રદેશની હાઈકોર્ટ ક્યાં આવેલી છે? જબલપુરમાં આવેલી છે. ત્યાંના રાજ્યપાલ છે આનંદીબેન પટેલ, શિવરાજસિંહ ચૌહાણ ત્યાંના મુખ્યમંત્રી છે. મધ્યપ્રદેશના જિલ્લા છે 51 ને સૌથી મોટું શહેર છે મધ્યપ્રદેશનું ઇન્દોર છે, અને કેપિટલ છે પાટનગર છે, ભોપાલ છે મધ્યપ્રદેશનું. હવે મિત્રો, પ્રશ્ન નંબર 3 પર જોઈએ, તો તાજેતરમાં પરાક્રમ પર્વની ઉજવણીનું ઉદ્ઘાટન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ક્યાં કરવામાં આવ્યું? તો તાજેતરમાં પરાક્રમ પર્વની ઉજવણી કરવામાં આવી છે, જેનું ઉદ્ઘાટન મોદી દ્વારા ક્યાં કરવામાં આવ્યું છે? સાચો જવાબ છે જોધપુર ખાતે કરવામાં આવ્યું છે, જોધપુર એરબેઝ પરથી કરવામાં આવ્યું છે આ ઉદ્ઘાટન. તો જોઈએ આપણે માહિતી મેળવીએ, તો સર્જિકલ સ્ટ્રાઇકને 2 વર્ષ પૂરા થઈ ગયા છે. નરેન્દ્ર મોદીએ પરાક્રમ પર્વની ઉજવણી માટે જોધપુરમાં આવેલા એશિયાના સૌથી મોટા એરબેઝ પરથી ઉદ્ઘાટન કર્યું છે. તો મિત્રો, આ પણ પૂછી શકાય કે એશિયાનો સૌથી મોટો એરબેઝ ક્યાં આવેલો છે? તો જોધપુર ખાતે આવેલો છે, જે રાજસ્થાનમાં આવેલું છે. આગળ જોઈએ, આ કોન્ફરન્સ દિલ્હીના માનેક શોમાં થતી હતી. દર વર્ષે પહેલી વાર દિલ્હી બહાર જોધપુરમાં કરવામાં આવી છે. તો મિત્રો, આ જે કોન્ફરન્સ થાય છે દર વર્ષે તે માનેક શોમાં દિલ્હી ખાતે કરવામાં આવે છે, જે પહેલી વાર દિલ્હી બહાર કરવામાં આવી છે જોધપુરમાં, જે રાજસ્થાનમાં આવેલું છે. હવે આપણે જોધપુરમાં જે આ ઉદ્ઘાટન થયું છે જે પરાક્રમ પર્વનું, તો આપણે માહિતી મેળવી લઈએ કે જોધપુર રાજસ્થાન વિશે. તો મિત્રો, રાજસ્થાનનું રચના ક્યારે કરવામાં આવી હતી? 30 માર્ચ 1950ના રોજ રાજસ્થાનની રચના કરવામાં આવી છે. તેનું કેપિટલ છે જયપુર, આપણે જોઈ રહ્યા છીએ રાજસ્થાનમાં કઈ જગ્યા પર છે. રાજસ્થાનનું સૌથી મોટું શહેર પણ જયપુર છે. રાજસ્થાનના મુખ્યમંત્રી છે વસુંધરા રાજે છે. રાજ્યપાલ છે કલ્યાણ સિંઘ છે. રાજ્યપાલ કોણ છે રાજસ્થાનના? કલ્યાણ સિંઘ છે. અને હાઈકોર્ટ જોધપુરમાં આવેલી છે. મિત્રો, દરેક રાજ્યના હાઈકોર્ટ ક્યાં આવેલી છે? તો જો આપણે નક્કી કરવાનું છે મિત્રો, તો હાઈકોર્ટ ક્યાં આવેલી છે? રાજસ્થાનની જોધપુરમાં આવેલી છે, યાદ રાખવાનું છે મિત્રો હાઈકોર્ટ. હવે પ્રશ્ન નંબર 4 પર જોઈએ, તો તાજેતરમાં કયા દેશે એશિયા કપ ટુર્નામેન્ટ જીતી લીધી છે? તો તાજેતરમાં એશિયા કપ ટુર્નામેન્ટની સમાપ્તિ થઈ છે, તે કયા દેશે જીતી લીધી છે? તો સાચો જવાબ છે ભારતે. ભારતે એશિયા કપ એશિયા ટુર્નામેન્ટ જીતી લીધી છે ક્રિકેટમાં.
માહિતી મેળવીએ આપણે એશિયા ટુર્નામેન્ટ વિશે, તો 14મો એશિયા કપ યોજાયો તાજેતરમાં. કેટલામો એશિયા કપ યોજાયો? 14મો યોજાયો, 15 થી 18 સપ્ટેમ્બર દરમિયાન. ક્યાં આગળ યોજાયો? યુએઈ, યુનાઇટેડ આરબ એમિરાતમાં યોજાયો છે. આ જે એશિયા કપ યોજાયો છે, 14મો એશિયા કપ યોજાયો છે 15 થી 18 સપ્ટેમ્બર દરમિયાન. હવે જે ભારતે ફાઇનલમાં બાંગ્લાદેશને પરાજય આપી ટુર્નામેન્ટ જીતી લીધી છે, તો ભારતે કોને ફાઇનલમાં હરાવી છે? બાંગ્લાદેશને હરાવીને એશિયા કપ જીતી લીધો છે. આગળ જે પ્લેયર ઓફ ધ સિરીઝ કોણ બન્યું છે? તો એશિયા કપમાં પ્લેયર ઓફ ધ સિરીઝ શિખર ધવન જે ભારતના છે તેઓ બન્યા છે. પ્લેયર ઓફ ધ સિરીઝ શિખર ધવન ભારતના છે તેઓ બન્યા છે. પ્લેયર ઓફ ધ મેચ જે ફાઇનલ મેચ રમાઈ તેમાં પ્લેયર ઓફ ધ મેચ કોણ બન્યું છે? તો લિન્ટન દાસ બન્યા છે, જેઓ બાંગ્લાદેશના છે. લિન્ટન દાસ બાંગ્લાદેશના છે. વધુ રન કોને કર્યા છે? તો 342 શિખર ધવનના છે, ભારતના છે. શિખર ધવન જેમના સૌથી વધુ રન બન્યા છે, જેઓ પ્લેયર ઓફ ધ સિરીઝ છે શિખર ધવન. હવે જોઈએ સૌથી વધુ વિકેટ કોણે લીધી છે? તો રાશિદ ખાન, જેઓ અફઘાનિસ્તાનના છે, તેમણે 10 વિકેટ લીધી છે એશિયા કપમાં. રાશિદ ખાન અફઘાનિસ્તાનના છે, 10 વિકેટ લીધી છે. બીજા છે મુસ્તાફિઝુર રહેમાન, જેઓ બાંગ્લાદેશના છે, તેમણે પણ 10 વિકેટ લીધી છે. અને ત્રીજા છે ભારતના છે કુલદીપ યાદવ, તેમણે પણ 10 વિકેટ લીધી છે. મિત્રો યાદ રાખવાનું છે, કુલદીપ યાદવનું નામ, જેઓ ભારતના છે, જેમણે 10 વિકેટ લીધી છે. આ મિત્રો 3-3 ખેલાડી છે જેમણે 10 વિકેટ લીધી છે, જેણે સૌથી વધુ વિકેટ લીધી છે એશિયા કપમાં. તો આ હતો એશિયા કપ, જે 14મો એશિયા કપ યોજાય યુએઈમાં, આટલું યાદ રાખવાનું છે મિત્રો. હવે જોઈએ પ્રશ્ન નંબર 5માં, તો તાજેતરમાં ગુજરાતના કયા ભૂતપૂર્વ રણજી ક્રિકેટરનું અવસાન થયું છે? આપણે તસવીરો જોઈ રહ્યા છીએ, જે ભારતના ભૂતપૂર્વ રણજી ક્રિકેટર છે તેમનું નામ શું છે? તો સાચો જવાબ છે રાજેન્દ્ર શાહ. રાજેન્દ્ર શાહ છે જેઓ ભૂતપૂર્વ રણજી ક્રિકેટર છે, જેઓ સૌરાષ્ટ્રના છે, તેમનું અવસાન થયું છે. તો માહિતી મેળવીએ આપણે, તો સૌરાષ્ટ્રના ભૂતપૂર્વ રણજી ક્રિકેટર અને નિવૃત્તિ બાદ કોચ તથા પસંદગીકાર તરીકે સેવા આપનારા એવા રાજેન્દ્ર શાહનું 68 વર્ષની વયે નિધન થયું છે. સૌરાષ્ટ્ર માટે રણજી ટ્રોફી રમ્યા બાદ રાજેન્દ્ર શાહ અમદાવાદમાં સ્થાયી થયા હતા અને 1950ની 13મી જાન્યુઆરીએ જન્મ્યા હતા. તેઓ 1950 13મી જાન્યુઆરીના રોજ તેમનો જન્મ થયો હતો. તેમની કારકિર્દીનો પ્રારંભ તેમણે જાન્યુઆરી 1972માં બરોડા સામે રાજકોટ ખાતે રમીને કર્યો હતો. તેમની પ્રથમ મેચ બરોડા સામે રમ્યા હતા અને રાજકોટ ખાતે તેમની પ્રથમ મેચ રમાઈ હતી, જેમનું તાજેતરમાં નિધન થયેલ છે. તો હવે આપણે સૌરાષ્ટ્રના હતા, સૌરાષ્ટ્રના રણજી ક્રિકેટર છે, તો સૌરાષ્ટ્રના ક્રિકેટ એસોસિએશન વિશે માહિતી મેળવી લઈએ. તો સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન એટલે કે એસસીએની રચના 1950માં થઈ હતી. હેડક્વાર્ટર રાજકોટ ખાતે આવેલું છે. એસસીએનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? રાજકોટ ખાતે. હાલમાં પ્રેસિડેન્ટ કોણ છે? ડૉક્ટર લાલજી રાઠોડ છે. સૌરાષ્ટ્ર ક્રિકેટર એસોસિએશનના સેક્રેટરી છે નિરંજન આર શાહ. સૌરાષ્ટ્રના ક્રિકેટર એસોસિએશનના સેક્રેટરી છે નિરંજન આર શાહ. કોચ છે સીતાંશુ કોટક. સૌરાષ્ટ્ર ક્રિકેટર એસોસિએશનની રચના 1950માં થઈ હતી, જેનું હેડક્વાર્ટર રાજકોટ ખાતે આવેલું છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 6માં, તાજેતરમાં ઇન્ડો બાંગ્લા પરિષદ ક્યાં યોજાઈ? ઇન્ડો બાંગ્લા પરિષદ મિઝોરમ ખાતે યોજાઈ છે. સાચો જવાબ છે મિઝોરમ. તો માહિતી મેળવીએ આપણે, ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સંયુક્ત સરહદ પરિષદ આઇઝાવ અને બંને દેશોના પ્રતિનિધિઓએ બંને દેશો વચ્ચેના સરહદ મુદ્દાઓ પર વિચારણા કરી હતી. બ્રિગેડિયર જનરલ ઝાકિર અહમદ, જેઓ બાંગ્લાદેશના સર્વેયર જનરલ છે, જેમણે મિઝોરમ સાથેના બંને દેશો વચ્ચે સરહદની સીમા ચિહ્ન અંગે ચર્ચા કરવામાં આવી હતી એમ જણાવ્યું હતું. હવે આપણે બાંગ્લા ઇન્ડો પરિષદ યોજાઈ, તો બાંગ્લાદેશ વિશે માહિતી મેળવી લઈએ. તો બાંગ્લાદેશનું એન્થમ છે, રાષ્ટ્રગીત કહ્યું છે અમાર સોનાર બાંગ્લા. અમાર સોનાર બાંગ્લા તેનું રાષ્ટ્રીય એન્થમ છે. કેપિટલ છે બાંગ્લા છે, બાંગ્લા કેપિટલ છે ઢાકા છે. બાંગ્લાદેશનું કેપિટલ છે ઢાકા છે. પ્રેસિડન્ટ છે અબ્દુલ હમીદ, પ્રેસિડન્ટ છે અબ્દુલ હમીદ છે. વડાપ્રધાન છે શેખ હસીના છે. તો મિત્રો બાંગ્લાદેશ વિશે આટલું માહિતી આપણે યાદ રાખવાની છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 7માં, તાજેતરમાં લોકપાલ અને લોકાયુત માટે બનાવેલ સર્ચ કમિટીના હેડ કોણ છે? તો તાજેતરમાં લોકપાલ અને લોકાયુત માટે સર્ચ કમિટી બનાવવાની છે, જેના હેડ કોણ છે? સાચો જવાબ છે રંજના પ્રકાશ ગોગાઈ. રંજન પ્રકાશ દેસાઈ છે, રંજન પ્રકાશ દેસાઈ, જેઓ લોકપાલ અને લોકાયુત માટે બનાવેલ સર્ચ કમિટીના હેડ છે. તો એ આપણે શરૂઆત કરીએ, તો કેન્દ્રએ લોકપાલ અને લોકાયુત માટે કેટલા સભ્યોની? 8 સભ્યોની સર્ચ કમિટીને સૂચવ્યું હતું. 8 સભ્યોની સર્ચ કમિટી બનાવવાનું સૂચવ્યું છે કેન્દ્રએ. તો સુપ્રીમ કોર્ટના આદેશની શરૂઆતમાં જ લોકપાલની નિમણૂક કરવાનો આદેશ આવ્યો હતો. પસંદગી સમિતિ દ્વારા સર્ચ કમિટીની નિમણૂક કરવામાં આવી છે. તો હવે પસંદગી સમિતિમાં કોણ કોણ હતું તેના વિશે માહિતી મેળવવાની છે. તો સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયમૂર્તિ ન્યાયમૂર્તિ રંજના પ્રકાશ દેસાઈ દ્વારા સર્ચ કમિટીની અધ્યક્ષતા કરવામાં આવશે. તો મિત્રો જે પસંદગી સમિતિ દ્વારા સર્ચ કમિટીની નિમણૂક કરવામાં આવી છે, તો સર્ચ કમિટીના અધ્યક્ષ કોણ છે? તો ભૂતપૂર્વ ન્યાયમૂર્તિ છે, ન્યાયમૂર્તિ રંજના પ્રકાશ દેસાઈ છે, જેઓ સર્ચ કમિટીના અધ્યક્ષતા કરશે. હવે સર્ચ કમિટી
માં કોણ કોણ હતું જે સર્ચ કમિટીની પસંદગી કરી છે, તો પસંદગી સમિતિમાં કોણ કોણ હતું, તો પસંદગી સમિતિના સભ્યોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ દીપક મિશ્રા, લોકસભા અધ્યક્ષ સુમિત્રા મહાજન, સૌથી મોટા વિરોધ પક્ષના નેતા એટલે કે કોંગ્રેસના મલ્લિકાર્જુન ખરજે, જ્યુરિસ્ટ મુકુલ રોહતગીની દ્વારા સર્ચ કમિટીની રચના કરવામાં આવી છે. મિત્રો, જે પસંદગી સમિતિ હતી જેના દ્વારા સર્ચ કમિટી બનાવવામાં આવી છે, તો પસંદગી સમિતિના સભ્યો પણ યાદ રાખવા જરૂરી છે. તો પસંદગીના સમિતિના સભ્યોમાં નરેન્દ્ર મોદી છે, ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ છે દીપક મિશ્રા, લોકસભાના અધ્યક્ષ હાલમાં જે છે સુમિત્રા મહાજન, સૌથી મોટા વિરોધ પક્ષના નેતા એટલે કે કોંગ્રેસના છે મલ્લિકાર્જુન ખરજે, અને જ્યુરિસ્ટ મુકુલ રોહતગીની દ્વારા આ સર્ચ કમિટીની રચના કરવામાં આવી છે. હવે આપણે સર્ચ કમિટીના સભ્ય વિશે માહિતી મેળવી લઈએ. તો સર્ચ કમિટીના સભ્યોમાં સૌથી પહેલા હેડ એટલે કે તેના અધ્યક્ષ અધ્યક્ષ કોણ છે, તો ન્યાયમૂર્તિ રંજન પ્રકાશ દેસાઈ છે, જેઓ સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ હતા, તેમણે અધ્યક્ષ બનાવવામાં આવ્યું છે સર્ચ કમિટીના. હવે સભ્યોમાં જોઈએ તો આપણે અરુંધતી ભટ્ટાચાર્ય, સૌથી પહેલા અરુંધતી ભટ્ટાચાર્ય છે, જેઓ SBIના ભૂતપૂર્વ ચીફ હતા, SBIના ભૂતપૂર્વ ચીફ રહી ચૂકેલા છે અરુંધતી ભટ્ટાચાર્ય, જેમણે સર્ચ કમિટીના સભ્ય બનાવવામાં આવ્યા છે. બીજા છે એ સૂર્યપ્રકાશ, જેઓ પ્રસાર ભારતીના અધ્યક્ષ છે. ત્યારબાદ જોઈએ એ એસ કિરણકુમાર, જેઓ ભૂતપૂર્વ ઇસરોના હેડ છે, ઇસરોના અધ્યક્ષ હેડ રહી ચૂકેલા છે એ એસ કિરણકુમાર. આગળ જોઈએ શાખરામસિંહ યાદવ, જેઓ અલ્હાબાદ HC હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ રહી ચૂક્યા છે અલ્હાબાદના. આગળ જોઈએ સબરી હુસેન એસ ખંડવાલા, ભૂતપૂર્વ ગુજરાત પોલીસ વડા છે, ગુજરાત પોલીસના વડા છે, ભૂતપૂર્વ છે સબરી હુસેન એસ ખંડવાલા. જોઈએ લલિત કે પાવર, જે રાજસ્થાન કેડરના નિવૃત્ત IAS અધિકારી છે, તો રાજસ્થાનના નિવૃત્ત IAS અધિકારી છે રાજસ્થાન કેડરના લલિત કે પવાર. હવે જોઈએ રંજીત કુમાર છે રાજસ્થાન કેડરના નિવૃત્ત IAS અધિકારી છે તે પણ, તો બંને રાજસ્થાન કેડરના નિવૃત્ત IAS અધિકારી છે લલિત કે પવાર અને રંજીત કુમાર. આમ કુલ મળી 8 સભ્યોની આજે સર્ચ કમિટી બનાવવાની છે, જેના અધ્યક્ષ રહેશે ન્યાયમૂર્તિ રંજન પ્રકાશ દેસાઈ, અન્ય સભ્યોમાં અરુંધતી ભટ્ટાચાર્ય, એ સૂર્યકુમાર, એ એસ કિરણકુમાર, શાખરામસિંહ યાદવ, સબરી હુસેન, એસ ખંડવાલા, લલિત કે પવાર અને રંજીત કુમાર. મિત્રો, 8મો પ્રશ્ન છે આજનો, તાજેતરમાં હવાઈ દળના નવા વાઇસ ચીફ તરીકે કોને નિમવામાં આવ્યા, તો હવાઈ દળ છે ભારતીય વાયુસેના, જેના નવા વાઇસ ચીફ તરીકે કોને નિમવામાં આવે છે, તો અનિલ ખોસલાની નિમણૂક કરવામાં આવી છે વાઇસ ચીફ તરીકે. તો જોઈએ આપણે માહિતી મળીએ, તો ઈસ્ટર્ન એર કમાન્ડના વડા છે અનિલ ખોસલા, જેઓ ભારતીય એરફોર્સના નવા વાઇસ ચીફ તરીકે હોદ્દો સંભાળશે, એર માર્શલ SB દેવ સાથે નિવૃત્ત થશે. તો ઈસ્ટર્ન એર કમાન્ડના વડા છે અનિલ ખોસલા, હાલમાં જેઓ ભારતીય એરફોર્સના IAFના નવા વાઇસ ચીફ તરીકે નિમણૂક કરવામાં આવી છે, અને તેઓ એર માર્શલ SB દેવની સાથે નિવૃત્ત થશે. જોઈએ આગળ, ભારતીય હવાઈ દળ દ્વારા મંજૂર અન્ય પોસ્ટિંગ્સ અનુસાર એરફોર્સના નવા ડેપ્યુટી ચીફ એર માર્શલ VR ચૌધરી રહેશે, તેમજ એર ઓપરેશન્સના નવા DG એર માર્શલ અમિત દેવની જગ્યા લેશે. હવે મિત્રો, આજના કરંટ અફેર્સ વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજનો સવાલ છે તમારા માટે, જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. તો સવાલ છે, તાજેતરમાં ભારતના કયા એરપોર્ટને ચેમ્પિયન્સ ઓફ ધી અર્થનો એવોર્ડ મળ્યો છે. તો ચેમ્પિયન્સ ઓફ ધી અર્થનો એવોર્ડ આપણે માહિતી મેળવી ચૂક્યા છીએ કે સંયુક્ત રાષ્ટ્રો દ્વારા પર્યાવરણ ક્ષેત્રે આપવામાં આવતો સૌથી મોટો એવોર્ડ છે મિત્રો, તે ભારતના કયા એરપોર્ટને મળ્યો છે. ઓપ્શન્સમાં છે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ, IGI એરપોર્ટ ન્યૂ દિલ્હી, છત્રપતિ શિવાજી ઇન્ટરનેશનલ એરપોર્ટ મુંબઈ, કોચીન ઇન્ટરનેશનલ એરપોર્ટ કોચી, પુણે ઇન્ટરનેશનલ એરપોર્ટ પુણે. આ ચારમાંથી જે પણ સાચો જવાબ છે તે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો છે મિત્રો. દોસ્તો, તમને અમારા વિડીયો પસંદ આવતા હોય અને તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પર ક્લિક કરી તમારો વોટ્સએપ નંબર એડ કરો અમારા વોટ્સએપ ગ્રુપ સાથે.